એનસીપી અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બેઠક શરૂ થઈ છે, તો ગઠબંધનને લઈને બેઠકમાં ચર્ચા થયા હોવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. તો એનસીપી અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બેઠક શરૂ છે. સમાન વિચારધારાવાળા લોકો, દેશના સંવિધાનને બચાવવાવાળા લોકો, દેશની કોમી એકતા અને અખલાસને બચાવવાવાળા લોકો સમગ્ર દેશમાં ભેગા થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ આ ગઠબંધનની જાહેરાત કરી અને અમે ચૂંટણી લડીશું. ભાઈ શ્રી જયંતિભાઈ બોસ્કીને વિનંતી કરીશ કે એ પણ એમના વિચારો વ્યક્ત કરે. આદરણીય આલોકજી, પીસીસી પ્રેસિડેન્ટ, મારા વડીલ સાથી મિત્ર ભાઈ શ્રી જગદીશભાઈ, આદરણીય કોંગ્રેસ પક્ષના પ્રવક્તા મારા જનરલ સેક્રેટરી ભાઈ શ્રી નિકુલસિંહભાઈ, પત્રકાર મિત્રો, સૌથી પહેલાં તમને બધાને સાલ મુબારક, નવા વર્ષની શુભકામનાઓ. નવા વર્ષમાં કોંગ્રેસ એનસીપીની સરકાર બને એવી અમારે લાગણી છે. અને જગદીશભાઈ જેટલા ફૂલ ધોની સ્ટાઇલ બેટિંગ કરી રહ્યા છે એવી બેટિંગ કરતા રહે, એમાં મારો સાથ સહકાર પૂરો રહેશે. થેન્ક યુ. બીજી વાત કરીએ, જેમ અલોકજીએ કહ્યું કે યુપીએના જેટલા ઘટકો હતા બધા ખસી ગયા, ખાલી આદરણીય શરદ પવારજી સોનિયાજીની સાથે રહી ખભે ખભે મિલાઈ મહારાષ્ટ્રનું સરકાર બનાવી. અને મહારાષ્ટ્ર સરકાર બનાવતા સાથે આવતી લોકસભાની ચૂંટણીમાં આ ગઠબંધનના રૂપે જઈએ, હું બધા આદરણીય મહાનુભાવ બેઠા છે, અલોકજી આપકો બી બોલના ચાહતા હું, જગદીશભાઈ કો ભી કહેના ચાહતા હું કે હમણાં જો 3 મેન્ડેટ હૈ, હમ કોઈ ભી એસા કામ નહીં કરેંગે, કિસી કો પીછે સે મેન્ડેટ દેંગે. ગુડ. હમ યે તીનો તીન હમ લડેંગે ઓર વફાદાર સે લડેંગે. કોઈ હમારે પક્ષ કા કોઈ અપક્ષ લડતા હોગા ઉસસે હમકો કોઈ લેના દેના નહીં. ઓર જો વિશ્વાસ મેરે પર રખા હૈ કોંગ્રેસ પક્ષ ને, મેં આદરણીય સોનિયાજી કા, રાહુલજી કા, જગદીશભાઈ કા, અલોકજી કા ઓર હમરે નેતાગણ શરદ પવારજી, પ્રફુલ્લ પટેલ સાહેબ, સુપ્રિયા મેડમ, જો હમકો બોલા હૈ, બોલા ગયા હૈ કે દોનો પક્ષ સાથ મેં વફાદારી સે રહે કરકે કોઈ કામ એસા નહીં કરના જિસસે હમારે પક્ષ કો લાંછન લગે, ઇતની બાત મેં કહેને આયા હું. ઓર ફિર સે માનનીય જગદીશભાઈજી કો, અલોકજી કો, કોઈ ભી કામ જો ખરાબ એક્સપિરિયન્સ હમારે પક્ષ કી તરફ સે ગયા હૈ, વો उसका पुनरावर्तन नहीं होगा, उसकी पूरी पूरी जिम्मेदारी मेरी. थैंक यू. કુતિયાણા ની બેઠક આલોક પર નિર્ણય છે. આલોક હા કહેશે તો એમનું ગ્રીન સિગ્નલ છે, તો જ મેન્ડેટ આપવામાં આવશે. શક્તિશાળી છે, એને લીધે બીજી સીટ પર પોઝિટિવ ઇફેક્ટ થશે એવી મેં માન્યતા જગદીશભાઈને કરી છે. હવે જગદીશભાઈ વિચારો અમારા તરફથી એ બાબતે કોઈ હેરાન કરતી વાળો ફોર્સ નથી. ત્રણ સીટો પર અમારું ગઠબંધન થયું છે. ત્રણેય સીટોની મેં વાત કરી છે, એમની પાસે પણ પક્ષ લઈને બેઠા છે. બીજી સીટો પર પણ એનસીપી પાસે ઘણા ઉમેદવારો હશે, માગણીઓ પણ હશે. પણ લાંબા ગાળાથી જે ચર્ચાઓ ચાલતી હતી અને આજે ગઠબંધનની જાહેરાત કરીએ છીએ ત્યારે આ ત્રણ સીટો પર જ અમે ગઠબંધન કર્યું છે, એવી બહુ સ્પષ્ટતા સાથે પ્રેસ વાર્તામાં અમે આવી રહ્યા છીએ. એમણે જે કહ્યું કે બીજા કોઈ એનસીપીના લોકો પણ અપક્ષ બનશે તો અમે એને સ્વીકૃતિ નહીં આપીએ, માત્ર ત્રણ જ મેન્ડેટ અમે આપીશું. પક્ષ છે, વર્ષોથી જૂના પક્ષની રીતે ચાલતો હોય, સ્વાભાવિક છે એને ટિકિટ ના મળે તો એટલે ક્યાંક અપક્ષ ભરે અથવા એનસીપીની બીજી ટિકિટ લેવાની ઈચ્છા પણ કરે.
માગણી પણ કરે એ એમના પક્ષમાં પણ જાગી હોય છે, પણ સ્પષ્ટતા સાથે કે આ ત્રણ સીટ ઉપર ગઠબંધન કરીને કોંગ્રેસ આગળ વધશે. એમણે બહુ સ્પષ્ટતા કરી દીધી, જયંતભાઈએ ખૂબ સ્પષ્ટતા પૂર્વક કહ્યું કે આ ત્રણ મેન્ડેટ સિવાય કોઈ પણ એનસીપી ના પદાધિકારી ફોર્મ ભરશે તો એનો મેન્ડેટ અપાશે નહીં. બહુ સ્પષ્ટતા સાથે મેં તો એવું હત કહ્યું છે જગદીશભાઈને કે મેન્ડેટ ઇશ્યુ થશે તો મારી સામે તમે મેન્ડેટ ઇશ્યુ કરી દેજો. તમારા પક્ષના બંને નેતાઓ છે, માનો તમે મેન્ડેટ નથી આપતા, મેન્ડેટ નથી આપતા એનો મતલબ તમે એને ઉમેદવારી કરવા દેવા તૈયાર નથી. આમ છતાં એ અપક્ષ ઉમેદવારી કરે છે તો તમે પગલાં લેશો એનો? 100 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવશે. એનો તો રિઝલ્ટ મળી રહ્યું છે, એનું રિઝલ્ટ મળી રહ્યું છે. ગ્રાઉન્ડ પોતે તાકાત વાળો છે અને હું હત એવું માનું છું કે પક્ષના સિદ્ધાંત પર બધાને રહેવું પડશે. પક્ષના સિદ્ધાંત પર નહીં રહે તો જયંત પટેલ વસ્કી નહીં ચાલે, શરદ પવાર એક દિવસ ઉખાડી ઉઠશે. જો મારી વાત બહુ સ્પષ્ટતા સાથે વાત છે, ત્રણ સીટ ઉપર અમારું ગઠબંધન છે, ત્રણ સીટ સિવાય એનસીપી ના મિત્રો લાગણીમાં હોય, સ્વાભાવિક છે. પાર્ટીમાં વર્ષોથી હોય તો જયંતભાઈ પાસે, એનસીપી ના વડાઓ પાસે એમની ડિમાન્ડ હોય કે અમને ટિકિટ અપાવો, ગઠબંધનમાં વધારે ટિકિટ માગો, એ સ્વાભાવિક છે. અને જ્યારે ગઠબંધન ત્રણ સીટનું થયું છે અને સિવાયના જે એનસીપી ના મિત્રો જેમ 2-4 નામ આપ લોકો બોલ્યા, એવા લોકો ફોર્મ પણ ભરે એનો અધિકાર છે, પણ એનસીપી એમને ઓફિશિયલી મેન્ડેટ નહીં આપે, ત્રણ સીટ ઉપર જ એને મેન્ડેટ આપશે. એનસીપી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે તો એનસીપીની 3 બેઠક પર ચૂંટણી લડશે. નરોડા ઉમરેઠ અને દેવગઢ બારિયા એમ 3 બેઠક પર એનસીપી ચૂંટણી લડશે.